નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 માં ખૂબ જ મહત્વનો ટોપિક જેનું નામ છે WH ક્વેશ્ચન તેનો અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 થી ધોરણ 12 માં છે તે WH ક્વેશ્ચન સ્વરૂપે છે તે પૂછાય છે. એટલે કે તમારે એક્ઝામમાં છે તે ધોરણ 9 થી ધોરણ 12 સુધીમાં છે તે ઓપ્શન તરીકે પૂછાય છે. એટલે કે એક તમારે છે તે પ્રશ્ન આપેલો હશે, તે પ્રશ્નમાં છે તે ઉત્તર આપેલો હશે અને તેમાં જે શબ્દો હોય તે શબ્દોની નીચે અંડરલાઇન એટલે કે લીટી કરેલી હશે અને તે અંડરલાઇનને સ્યુટેબલ હોય તેવું તમારે ઉત્તરમાંથી પ્રશ્ન બનાવવાનો રહેશે. એટલે કે ઉત્તરમાંથી છે તે પ્રશ્ન બનાવવાનો ટોપિક છે તે પૂછાય છે, તેનો આપણે અભ્યાસ છે તે કરીશું. તો તેમાં આ રીતે છે કે સિલેક્ટ ધી મોસ્ટ એપ્રોપ્રાઇટ ક્વેશ્ચન, એટલે કે સૌથી જે મોસ્ટ એપ્રોપ્રાઇટ એટલે કે બંધ બેસતો હોય તેવો પ્રશ્ન છે તે પસંદ કરો. જે ધોરણ 10માં છે તે ક્વેશ્ચન નંબર 52 થી 54માં પૂછાય છે, જેના 3 માર્ક્સ છે તે છે, એટલે કે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો તેમાં આ રીતે આપેલો હોય છે કે સૌપ્રથમ એક વાક્ય હોય છે, તે વાક્યમાં છે તે નીચે અંડરલાઇન કરેલી હોય છે. તે અંડરલાઇન પરથી આપણે છે તે સ્યુટેબલ પ્રશ્ન બનાવવાનો હોય છે. તે સ્યુટેબલ પ્રશ્ન હોય છે, તેના 4 ઓપ્શન હોય છે. જે 4 ઓપ્શનમાંથી આપણે કોઈ પણ એક ઓપ્શન છે તે પસંદ કરવાનો હોય છે. જે WH ક્વેશ્ચન છે તેમાંથી પૂછાય છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે અભ્યાસ કરીએ. ફર્સ્ટ એક્ઝામ્પલ છે, મિસ્ટર મુકેશ અંબાણી વિઝિટેડ અહેમદાબાદ. મિસ્ટર મુકેશ અંબાણી વિઝિટેડ અહેમદાબાદ ટુ લોન્ચ અ ન્યૂ પ્રોજેક્ટ. એટલે કે મિસ્ટર મુકેશ અંબાણી છે તેમણે અમદાવાદની મુલાકાત લીધી. શા માટે? તો કે ટુ લોન્ચ અ ન્યૂ પ્રોજેક્ટ, એટલે કે નવો પ્રોજેક્ટ છે તેને લોન્ચ કરવા માટે મુકેશ અંબાણીએ છે તે અમદાવાદની મુલાકાત લીધી. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે ટુ લોન્ચ અ ન્યૂ પ્રોજેક્ટ નીચે અંડરલાઇન છે, બરાબર. તો આપણે છે તે ટુ લોન્ચ અ ન્યૂ પ્રોજેક્ટને સ્યુટેબલ છે તે પ્રશ્ન બનાવવાનો રહેશે. તો ગુજરાતીમાં વાત કરીએ તો આપણે જોયું કે મુકેશ અંબાણીએ છે તે અમદાવાદની મુલાકાત લીધી. શા માટે? તો કે નવો પ્રોજેક્ટ છે તે લોન્ચ કરવા માટે, બરાબર. તો આપણે ગુજરાતી ભાષામાં પ્રશ્ન બનાવીએ તો શું પ્રશ્ન બનશે કે મુકેશ અંબાણીએ શા માટે અમદાવાદની મુલાકાત લીધી, બરાબર. આ રીતે પ્રશ્ન ગુજરાતી ભાષામાં બને. તો શા માટે લીધી? શા માટે એટલે કે આપણે ઇંગ્લિશમાં શું વપરાય તો કે વાય. વાય એટલે કે શા માટે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો નીચે આપણે 4 ઓપ્શન આપેલા છે. એમાં એ છે વાય મિસ્ટર મુકેશ અંબાણી વિઝિટેડ અહેમદાબાદ, બી છે વેન ડીડ મુકેશ અંબાણી વિઝિટેડ અહેમદાબાદ, સી છે વાય ડીડ મુકેશ અંબાણી વિઝિટેડ અહેમદાબાદ અને ડી છે વુ વિઝિટેડ અહેમદાબાદ. તો આપણને ખ્યાલ છે કે આપણે આમ સૌપ્રથમ તમારે શું કરવાનું કે જે પ્રશ્ન જે ઉત્તરમાંથી આપણે પ્રશ્ન બનાવવાનો હોય ને તેનું પહેલાં આપણે ગુજરાતીમાં કન્વર્ટ કરી નાખવાનું. તો અહીંયા આપણે જોયું તો મુકેશ અંબાણીએ અમદાવાદની મુલાકાત લીધી. શા માટે? શા માટે એટલે આપણે અંગ્રેજીમાં વાયનો ઉપયોગ કરીએ છીએ, બરાબર, WH ક્વેશ્ચનમાંથી. તો વાય એટલે કે શા માટે. તો તેમાં છે તે અહીંયા વિઝિટેડ આપેલું છે. વિઝિટેડ એટલે કે મુલાકાત લીધી, પાસ્ટ ટેન્સ, ભૂતકાળની વાત છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ તો ઓપ્શન એ અને ઓપ્શન સી બંનેમાં વાય છે એટલે આપણને કન્ફ્યુઝન થાય. પરંતુ અહીંયા છે તે ખાસ યાદ રાખવાનું કે અહીંયા છે તે મુકેશ અંબાણી વિઝિટેડ છે. વિઝિટેડ એટલે કે મુલાકાત લઈ લીધી છે, બરાબર, પાસ્ટ ટેન્સ છે, એટલા માટે ડીડનો ઉપયોગ છે તે થાય છે. તો આન્સર સી આવશે કે વાય ડીડ મિસ્ટર મુકેશ અંબાણી વિઝિટેડ અહેમદાબાદ. એટલે કે મુકેશ અંબાણીએ અમદાવાદની મુલાકાત શા માટે લીધી. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો છે તમને ક્વેશ્ચન થશે કે આન્સર ઓપ્શન છે તે એમાં પણ વાય આપેલું છે અને સીમાં પણ વાય આપેલું છે. તો આપણે એક્ઝામમાં છે તે કન્ફ્યુઝન થાય. તો અહીંયા છે તે આપણે વાયથી પ્રશ્ન બને. શા માટે? તો કે વિઝિટેડ છે તે ભૂતકાળમાં હોય તો વાય ડીડ લેવાનું છે. અહીંયા જો ઉપર આપણે જોઈ શકીએ છીએ કે મિસ્ટર મુકેશ અંબાણી વિઝિટેડ એટલે વિઝિટેડ ભૂતકાળમાં હોય તો આપણે વાય ડીડ લેવાનું છે, બરાબર. અને મૂળ ક્રિયાપદ હોય તો શું આવશે તો કે ડુ આવશે. અહીંયા છે તે વિઝિટેડ છે એટલા માટે આપણે વાય ડીડ લીધું છે. પરંતુ જો મૂળ ક્રિયાપદ હોય તો ડુ લેવાનું છે અને એસ કે ઈએસ વાળું ક્રિયાપદ હોય તો ડઝ આવશે, બરાબર. ભૂતકાળ હોય તો V2 એટલે કે ડીડ લેવાનું રહેશે. એટલા માટે અહીંયા આન્સર આવશે સી, વાય ડીડ મુકેશ અંબાણી વિઝિટેડ અહેમદાબાદ. ત્યારબાદ સેકન્ડ છે ક્વેશ્ચન છે ધ પીપલ ઓફ ગુજરાત ફેસ અ સ્કોર્ચિંગ હીટ ઇન ધ મંથ ઓફ મે.
એટલે કે ગુજરાતના લોકો છે તે મે મહિનામાં સૌથી વધારે બળબળતી જે ગરમી છે તે સહન કરી રહ્યા છે. તો અહીંયા છે તે અંડરલાઇન શેની છે તો કે ઇન ધ મંથ ઓફ મે, એટલે કે મે મહિનામાં ગુજરાતના લોકો છે તે મે મહિનામાં બળબળતી જે ગરમી છે તે સહન કરી રહ્યા છે. તો કે ક્યારે કરી રહ્યા છે, બરાબર, ક્યારે કરી રહ્યા છે તો કે મંથ મેમાં, એટલે કે મે મહિનામાં. તો ક્યારે એટલે કે અંગ્રેજીમાં શું થાય તો કે વેન એટલે શું છે તો કે ચોક્કસ સમય દર્શન છે. એટલા માટે અહીંયા આન્સર આવશે ડી, કે વેન ડુ ધ પીપલ ઓફ ગુજરાત ફેસ સ્કોર્ચિંગ હીટ, એટલે કે જે ગુજરાતના લોકો છે તે બળબળતી જે ગરમી છે તે ક્યારે સહન કરી રહ્યા છે, બરાબર. તો અહીંયા કંઈ પ્રશ્ન નથી, કારણ કે વેનવાળું એક જ છે. અને WHમાં આપણને ખ્યાલ છે કે ક્યારેનો શબ્દ હોય ત્યારે આપણે છે તે વેનનો ઉપયોગ છે તે કરીએ છીએ. ત્યારબાદ થર્ડ એક્ઝામ્પલ છે, રણજીત સિંહ ઇઝ ધ સરપંચ ઓફ તાજનગર વિલેજ. રણજીત સિંહ ઇઝ ધ સરપંચ ઓફ તાજનગર વિલેજ, એટલે કે રણજીત સિંહ છે તે તાજનગર ગામના સરપંચ છે. અહીંયા છે તે રણજીત સિંહ નીચે અંડરલાઇન કરેલી છે. તો આપણે પ્રશ્ન આ રીતે બનાવી શકીએ ગુજરાતીમાં કે રણજીત સિંહ તાજનગર ગામના સરપંચ છે, બરાબર. તો કોણ ગામના સરપંચ છે, અથવા તો તાજનગર ગામના સરપંચ કોણ છે, બરાબર. હવે કોણ છે એટલે શેનથી પ્રશ્ન બને તો કેવુથી પ્રશ્ન બને. તો અહીંયા આપણે જોઈ લેવાનું, તો આમાં આન્સર એ જ આવે છે કે વુ ઇઝ ધ સરપંચ ઓફ તાજનગર, એટલે કે તાજનગર જે ગામ છે તે ગામના સરપંચ કોણ છે તો કે રણજીત સિંહ, બરાબર. એટલે અહીંયા છે તે વ્યક્તિનું નામ છે એટલા માટે આપણે વુથી પ્રશ્ન છે તે બને છે. ત્યારબાદ ફોર્થ એક્ઝામ્પલ છે, સોલર પાવર ઇઝ ધ સોર્સ ઓફ સ્મોકલેસ લાઇટ, એટલે કે સૂર્યપ્રકાશ છે તે સ્મોકલેસ એટલે કે ધુમાડા રહિતનો સોર્સ એટલે કે સ્ત્રોત છે. સોલર પાવર ઇઝ ધ સોર્સ ઓફ સ્મોકલેસ લાઇટ, એટલે કે સૂર્યપ્રકાશ છે તે ધુમાડા રહિતનો સ્ત્રોત છે તે છે, બરાબર. તો અહીંયા આપણે પ્રશ્ન બનાવ્યો તો સૂર્યપ્રકાશ છે તે ધુમાડા રહિત જે સ્ત્રોત છે તેનો પ્રકાર છે, બરાબર. તો શેનો પ્રકાર છે તો શેનો પ્રકાર છે, શેનો એટલે કે આપણે વોટથી બનાવે છે. તો કે અહીંયા આપણે જોઈ શકીએ છીએ, બરાબર. સોલર પાવર ઇઝ ધ સોર્સ ઓફ સ્મોકલેસ લાઇટ, એટલે કે સૂર્યપ્રકાશ છે તે ધુમાડા રહિત સ્ત્રોત છે. તો શું અહીંયા આપણે પ્રશ્નમાં તો શુંથી બને, બરાબર. શું એટલે કે શું ધુમાડા રહિત છે, તો જે કયો જે સ્ત્રોત છે તે ધુમાડા રહિતનો છે. તો કયું એટલે આપણે વોટથી પ્રશ્ન છે તે બને છે. તો અમે એ ઓપ્શન આપો છે કે વુ ઇઝ ધ સોર્સ ઓફ સ્મોકલેસ લાઇટ, તે નહીં આવે. બી છે વોટ ઇઝ ધ સોર્સ ઓફ સ્મોકલેસ લાઇટ. તો અહીંયા વોટથી આપણે પ્રશ્ન બનાવીએ તો તેમાં બે રીતે છે. એક એક્ઝામ્પલ જે ડી છે તેમાં પણ વોટનો છે. બી આપણે જોઈએ તો કે વોટ ઇઝ ધ સોર્સ ઓફ સ્મોકલેસ લાઇટ, અને ડી છે વોટ કાઇન્ડ ઓફ સોર્સ ઇઝ ધ સોલાર પાવર, સૂર્યપ્રકાશ છે તે કયા પ્રકારનો સ્ત્રોત છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો છે તે આન્સર આવશે બી, વોટ ઇઝ ધ સોર્સ ઓફ સ્મોકલેસ લાઇટ, એટલે કે કયો એવો સ્ત્રોત છે જે ધુમાડા રહિત પ્રકાશ આપે છે, લાઇટ આપે છે. તો કયો છે તો કે સોલર પાવર, એટલે અહીંયા વોટથી પ્રશ્ન બનશે, બરાબર. ત્યારબાદ પાંચમું એક્ઝામ્પલ છે, ધી પીપલ ઓફ તાજનગર ટ્રાઇઝ ફોર ધી રેલવે સ્ટેશન ફોર 25 years, એટલે કે તાજનગર ગામના લોકો છે તે 25 વર્ષથી રેલવે સ્ટેશનની માંગણી કરી રહ્યા છે. તો કેટલા વર્ષથી માંગણી કરી રહ્યા છે તો કે 25 વર્ષથી. અહીંયા છે ફોર એટલે કે માટે. તાજનગર ગામના જે લોકો છે તે 25 વર્ષથી રેલવે સ્ટેશનની માંગણી કરી રહ્યા છે, બરાબર. તો અહીંયા સમયગાળો આપ્યો છે વિદ્યાર્થી મિત્રો, કે અહીંયા જોઈ શકીએ છીએ કે ફોર 25 years, એટલે કે ચોક્કસ સમયનો ઉલ્લેખ કર્યો છે કે 25 વર્ષથી તાજનગર ગામના જે લોકો છે તે લોકો રેલવે સ્ટેશન બનાવવાની માંગણી કરી રહ્યા છે. સ્વાભાવિક છે કે સમય હોય એટલે હાવ લોંગનો ઉપયોગ છે તે થાય છે. કેટલો લાંબો સમય છે તે લોકોએ છે તે માંગણી કરી. ધ પીપલ ઓફ તાજનગર ટ્રાઇઝ ફોર રેલવે સ્ટેશન 25 years, એટલે કે તાજનગરના ગામના લોકો છે તેમણે 25 વર્ષથી છે તે રેલવે સ્ટેશનની છે તે પ્રયત્ન કર્યો હતો. તો કેટલો સમય પ્રયત્ન કર્યો, કેટલો સમય એટલે કે હાવ લોંગથી પ્રશ્ન બનશે, બરાબર. તો એમાં આન્સર આવશે ડી, હાઉ લોંગ ડીડ ધ પીપલ ઓફ તાજનગર ટ્રાઇઝ ફોર ધી રેલવે સ્ટેશન, એટલે કે તાજનગર ગામના લોકોએ કેટલા સમયથી પ્રયત્ન કરી રહ્યા હતા. તો કેટલા સમયથી કરી રહ્યા હતા તો કે 25 વર્ષથી તાજનગર ગામના લોકો છે તે પોતાના ગામમાં રેલવે સ્ટેશન બનાવવાની માંગણી કરી રહ્યા હતા. તો અહીંયા હાઉ લોંગનો છે
હવે અહીંયા ખાસ હાઉ મચ એટલે કે ગણતરી ન કરી શકાય તેવું જથ્થામાં હોય, બરાબર. ત્યાર પછી છે હાઉ ઓફન, ત્યાર પછી છે હાઉ ફાર. હાઉ ફાર એટલે કે કેટલું દૂર, કિલોમીટર જાણવાના માટે હાઉ ફારનો ઉપયોગ થાય છે, અને હાઉ લોંગ એ સમયનો ઉપયોગ થાય છે, એટલા માટે અહીંયા આન્સર આવશે ડી. હાઉ લોંગ ડીડ ધ પીપલ ઓફ તાજનગર ટ્રાઇઝ ફોર ધી રેલવે સ્ટેશન. ત્યારબાદ છે છઠ્ઠું એક્ઝામ્પલ, ધ સેક્રેટરી એક્સપ્લેન્ડ હર માસ્ટર ધી એજન્ડા ઓફ ધી મીટિંગ. એટલે કે સેક્રેટરીએ છે તે પોતાના માસ્ટરને, પોતાના માલિકને છે તે મિટિંગના એજન્ડાઓ છે તે એક્સપ્લેન એટલે કે સમજાવ્યા. તો અહીંયા હર માસ્ટરની નીચે છે તો અંડરલાઇન છે. સેક્રેટરીએ પોતાના જે માલિક છે, પોતાના માસ્ટર છે, તેમને મિટિંગના એજન્ડા છે તે સમજાવ્યા. તો કોણે સમજાવ્યા? અહીંયા છે હર માસ્ટર નીચે અંડરલાઇન. તો સેક્રેટરીએ જે મિટિંગના એજન્ડા છે તે કોને સમજાવ્યા, બરાબર. તે રીતે પ્રશ્ન આપણે બને. તો કોને સમજાવે, કોના માટે આપણે વોમનો ઉપયોગ છે તે કરીએ છીએ. તો અહીંયા આન્સર એ આવશે કે વોમ ડીડ ધ સેક્રેટરી એક્સપ્લેન ધી એજન્ડા ઓફ ધી મિટિંગ. એટલે કે સેક્રેટરીએ જે મિટિંગના એજન્ડા છે તે કોણે સમજાવ્યા, બરાબર. કોણે સમજાવ્યા? તો કે હર માસ્ટરને. અહીંયા વિદ્યાર્થી મિત્રો બી ઓપ્શનમાં પણ વોમ આપેલું છે કે વોમ ધી સેક્રેટરી એક્સપ્લેન્ડ ટુ એજન્ડા ઓફ ધી મિટિંગ. ફર્સ્ટમાં છે તે વોમ ડીડ છે અને બીજામાં છે તે વોમ ધી સેક્રેટરી એક્સપ્લેન્ડ ટુ એજન્ડા ઓફ ધી મીટિંગ. તો અહીંયા છે તે થોડું કન્ફ્યુઝન થશે, પરંતુ આપણે અહીંયા સોલ્વ કરીએ કે વોમ એક્સપ્લેન્ડ ભૂતકાળમાં છે, બરાબર. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ધ સેક્રેટરી એક્સપ્લેન્ડ છે, બરાબર. એટલે વોમ એ એક્સપ્લેન્ડ ભૂતકાળમાં છે, એટલા માટે અહીંયા વોમ ડીડ આવશે. ભૂતકાળ હોય તો ડીડ સાથે છે તે આપણે V1 લેવાનું હોય છે, એટલા માટે અહીંયા આન્સર છે તે આવશે કે વોમ ડીડ ધ સેક્રેટરી એક્સપ્લેન ધી એજન્ડા ઓફ ધી મીટિંગ. એટલે કે સેક્રેટરીએ જે મિટિંગના એજન્ડાઓ છે તે કોને સમજાવ્યા. ત્યારબાદ સાતમું એક્ઝામ્પલ છે, ધ મેટાલિક બ્લુ રોબોટ ઇઝ પરફેક્ટલી પ્રોગ્રામ ટુ કેરી આઉટ ઓલ ફંક્શન્સ. ધી મેટાલિક બ્લુ રોબોટ ઇઝ પરફેક્ટલી પ્રોગ્રામ ટુ કેરી આઉટ ઓલ ફંક્શન્સ. એટલે કે જે બ્લુ કલરનો જે યાંત્રિક રોબોટ છે તેણે પરફેક્ટલી એટલે કે ખૂબ જ વ્યવસ્થિત રીતે છે તે દરેક કામ કરવા માટે પ્રોગ્રામ કરેલો છે. તો આમાંથી આપણે પ્રશ્ન બનાવવો હોય તો કઈ રીતે બને? તો પહેલાં આપણે પ્રશ્ન સમજીએ કે ધ મેટાલિક બ્લુ રોબોટ ઇઝ પરફેક્ટલી પ્રોગ્રામ ટુ કેરી આઉટ ઓલ ફંક્શન. એટલે કે જે યાંત્રિક બ્લુ કલરનો એટલે કે વાદળી રંગનો જે રોબોટ છે તેને પરફેક્ટલી એટલે કે વ્યવસ્થિત રીતે જે ઘરગથ્થુ કામ હોય કે તમામ કામ હોય તે તમામ કામ કરવા માટે તેને પ્રોગ્રામ કરેલો છે. તો કોને છે તે પ્રોગ્રામ કરેલો છે, અથવા તો કોને પરફેક્ટલી રીતે ઘરગથ્થુ કામ કરવા માટે પ્રોગ્રામ કરેલો છે? તો કે મેટાલિક બ્લુ રોબોટને કરેલો છે, બરાબર. તો કોનેથી પ્રશ્ન પૂછે એટલે આવશે વોટ. તો અહીંયા આન્સર આવશે સી. વોટ ઇઝ પરફેક્ટલી પ્રોગ્રામ ટુ કેરી આઉટ ઓલ ફંક્શન્સ. એટલે કે કોણે પરફેક્ટલી રીતે છે તે દરેક ફંક્શન એટલે કે દરેક કાર્ય કરવા માટે તૈયાર કરેલો છે. તો કોને કરેલો છે? તો કે મેટાલિક બ્લુ રોબોટને, બરાબર. ત્યારબાદ છે આઠમો એક્ઝામ્પલ, ધ સેલ્સમેન લેડ પ્રેમ ચોપરા ઇન્ટુ હ્યુજ ડોમ શેપ હોલ. એટલે કે સેલ્સમેન છે તે પ્રેમ ચોપરાને એક હ્યુજ એટલે ખૂબ જ મોટો જે ડોમ ટાઈપનો જે હોલ હોય છે ત્યાં લઈ જાય છે. ધ સેલ્સમેન લેડ પ્રેમ ચોપરા ઇન્ટુ અ હ્યુજ ડોમ શેપ્ડ હોલ. એટલે કે સેલ્સમેન છે તે પ્રેમ ચોપરાને ખૂબ જ વિશાળ જે ડોમ ટાઈપનો હોલ હોય છે ત્યાં લઈ જાય છે. તો સેલ્સમેન પ્રેમ ચોપરાને ક્યાં લઈ જાય છે? આવો પ્રશ્ન બને, બરાબર. આમાંથી સેલ્સમેન પ્રેમ ચોપરાને ક્યાં લઈ જાય છે? ક્યાં માટે આપણે શું વાપરીએ છીએ? તો કે વેર, બરાબર. તો અહીં આપણે જોઈ શકીએ છીએ તો આન્સર આવશે સી અને ડી, બંનેમાં વેર આપેલું છે. સીમાં છે તે વેર ડઝ ધ સેલ્સમેન લેડ પ્રેમ ચોપરા, અને ડી છે વેર ડીડ ધ સેલ્સમેન લેડ પ્રેમ ચોપરા. તો કન્ફ્યુઝન થાય કે બંનેમાં વેર આપેલા હશે, આન્સર શું આવશે, બરાબર. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો શું છે તો કે સેલ્સમેન છે તે પ્રેમ ચોપરાને હ્યુજ એટલે ખૂબ જ મોટો જે ડોમ આકારનો જે હોલ હોય છે ત્યાં દોરીને લઈ જાય છે, એટલે કે ત્યાં લઈ જાય છે. તો ક્યાં લઈ જાય છે? તો કે હોલમાં લઈ જાય છે, બરાબર. તો આ જે લેડ છે એલઈડી ક્વેશ્ચનમાં છે આપણે કે ધ સેલ્સમેન લેડ એલઈડી એ ભૂતકાળનું ક્રિયાપદ છે, બરાબર. લીડનું ભૂતકાળનું રૂપ છે લેડ, એટલા માટે અહીંયા ડસ છે તે આવશે.
ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે અહીંયા છે તે લીડનું ભૂતકાળનું ક્રિયાપદ છે, એટલા માટે અહીંયા છે તે આપણે આન્સર સી આવશે. વેર ડઝ ધી સેલ્સમેન લેડ પ્રેમ ચોપરા, એટલે કે જે સેલ્સમેન છે તે પ્રેમ ચોપરાને ક્યાં લઈ જાય છે? ક્યાં લઈ જાય છે? તો કે ખૂબ જ મોટો જે ડોમ આકારનો હોલ હોય છે ત્યાં લઈ જાય છે. ત્યાર પછી છે 9મું એક્ઝામ્પલ કે રામસિંગ 070 ફોલોવડ પ્રેમ ચોપરાસ કમાન્ડ લાઈક અ ફેથફુલ ડોગ, એટલે કે જે રામસિંગ 070 છે તે પ્રેમ ચોપરાનો કમાન્ડ એટલે કે આદેશ છે તે વફાદાર કૂતરાની માફક અથવા તો વફાદાર કૂતરાની જેમ તેનું પાલન કરતો હતો. તો રામસિંગ 070 છે તે પ્રેમ ચોપરાના આદેશનું પાલન કેવી રીતે કરતો હતો એવો પ્રશ્ન બની શકે. કેવી રીતે કરતો હતો? કે વફાદાર કૂતરાની જેમ, એટલે કે જેમ એક વફાદાર કૂતરો હોય જેને આપણે આદેશ આપીએ તે કામ છે તે કૂતરો કરે, ને આપણને ખ્યાલ છે કૂતરો છે તે વફાદાર પ્રાણી છે. તો અહીંયા પ્રશ્ન આ રીતે બને છે કે રામસિંગ પ્રેમ ચોપરાના આદેશનું પાલન કેવી રીતે કરતો અથવા તો કોની માફક કરતો હતો? તો એક ફેથફુલ ડોગ એટલે કે વફાદાર કૂતરાની માફક કરતો હતો. બરાબર, કોની જેમ? લાઈક, અહીંયા આપેલું છે લાઈક, તો અહીંયા આવશે હાઉ. હાઉથી પ્રશ્ન છે તે બનશે, પરંતુ અહીંયા બી અને સી બંનેમાં હાઉ આપેલા છે. બી છે તેમાં છે હાઉ ડીડ રામસિંગ 070 ફોલોવડ પ્રેમ ચોપરાસ કમાન્ડ, અને સી છે હાઉ ડીડ રામસિંગ 070 ફોલો પ્રેમ ચોપરાસ કમાન્ડ. પરંતુ અહીંયા વિદ્યાર્થી મિત્રો હાઉ છે, અહીંયા હાઉથી પ્રશ્ન બને. બરાબર, પરંતુ આપણે ક્વેશ્ચનમાં જોઈ શકીએ છીએ કે ફોલોવડ આપેલું છે. રામસિંગ 070 ફોલોવડ ઈડી લાગેલું છે. બરાબર, એટલે કે ભૂતકાળમાં છે, એટલે જે ફોલોવડ છે તે ભૂતકાળમાં છે, એટલા માટે અહીંયા છે તે હાઉ ડીડ છે તે આવશે. બરાબર, બી છે તે નહીં આવે. શા માટે બી નહીં આવે? કારણ કે જે ડીડ સાથે છે તે ફોલોવડ આપેલ છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે જે બીજું જે એક્ઝામ્પલ એટલે કે બીજો જે ઓપ્શન છે બી, તેમાં શું છે તો કે હાઉ ડીડ રામસિંગ 070 ફોલોવડ. બરાબર, તો અહીંયા છે તે ડીડની સાથે હંમેશા વિદ્યાર્થી મિત્રો V1 એટલે કે ક્રિયાપદનું મૂળ રૂપ આવે. બરાબર, અહીંયા ઈડી વાળું છે એટલા માટે બી આવશે નહીં. એટલે આન્સર શું આવશે તો કે સી. હાઉ ડીડ રામસિંગ 070 ફોલો પ્રેમ ચોપરાસ કમાન્ડ, એટલે કે રામસિંગ 070 છે તે પ્રેમ ચોપરાના કમાન્ડ એટલે કે આદેશનું પાલન કેવી રીતે કરતો હતો? કેવી રીતે કરતો હતો? કે વફાદાર કૂતરાની જેમ. ત્યારબાદ 10મું એક્ઝામ્પલ છે કાઉન્સિલ ગોયલ રિક્વેસ્ટેડ રામસિંગ રોબોટ ટુ બી કોલ્ડ ઇન ધી કોર્ટ, એટલે કે કાઉન્સિલ ગોયલ જે વકીલ છે તે રામસિંગ રોબોટને કોર્ટમાં બોલાવવા માટે વિનંતી કરે છે. કાઉન્સિલ ગોયલ જે પોતે વકીલ છે તે વકીલ રામસિંગને કોર્ટમાં બોલાવવા માટે વિનંતી કરે છે. તો કાઉન્સિલ ગોયલ છે કોને વિનંતી કરે છે? તો કે પ્રેમ ચોપરાને. હવે કોનેથી એટલે કે વોમથી પ્રશ્ન બને. બરાબર, તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ABCDમાં એક જ એક્ઝામ્પલ આપેલું છે વોમથી, એટલે કંઈ પ્રશ્ન આપણને ઉદ્ભવતો નથી. ડાયરેક્ટ ઉત્તર લખી નાખવાનો કે વોમ ડીડ કાઉન્સિલ ગોયલ રિક્વેસ્ટ ટુ બી કોલ્ડ ઇન ધી કોર્ટ, એટલે કે કાઉન્સિલ ગોયલે કોને કોર્ટમાં આવવા માટે અથવા કોર્ટમાં બોલાવવા માટે વિનંતી કરી. કોને કરી? તો કે રામસિંગ 070 રોબોટને જે કાઉન્સિલ ગોયલ છે તે કોર્ટમાં બોલાવવા માટેની વિનંતી છે તે કરે છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણા જે 10 ક્વેશ્ચન છે તે અહીં પૂર્ણ થાય છે. એટલે કે તમારે આજે ક્વેશ્ચન ધોરણ 10માં બોર્ડની એક્ઝામમાં ક્વેશ્ચન નંબર 52, 53 અને 54 જે 3 માર્ક્સના પૂછાય છે તેના 10 એક્ઝામ્પલ અહીં પૂર્ણ થાય છે. બાકીના જે 10 એક્ઝામ્પલ છે તે હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે અભ્યાસ છે તે કરીશું. કોઈ પણ વિદ્યાર્થીને કંઈ સમસ્યા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી શકે છે. થેન્ક યુ ફોર વોચિંગ ઇંગ્લિશ પાઠશાલા.